सात्विकं परिजन सहितं श्रीकृष्ण चैतन्य धीरं श्रीराधा कृष्ण पादान् गणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपीश गोपिकान्त राधाकान्त नमोस्तुते सप्तकाञ्चन गौराङ्ग राधेश्वरी वृषभानुसुते प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां वैष्णवेभ्यो नमो नमः। श्रीकृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण कृष्ण हरि हरि हरे राम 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 हरि हरि। हरे कृष्ण। श्रीला प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने, श्रीला प्रभुपाद की, श्री राधा कृष्ण प्रणाम। तो आज આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો 9મો અધ્યાય, જેનું નામ છે રાજગુહ્ય યોગ અથવા તો પરમ ગુહ્ય જ્ઞાન. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને રાજગુહ્ય એટલે કે સૌથી સર્વોપરી જ્ઞાન છે એ આપણને જણાવશે, અને સૌથી વધારે ગુહ્યતમ એટલે કે ટોપ મોસ્ટ સિક્રેટ જ્ઞાન છે એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ બતાવશે. આપણે કહી શકીએ કે ભગવદ ગીતામાંથી આપણને 3 બહુ સિક્રેટ નોલેજ મળે છે, એટલે કે ગુપ્ત જ્ઞાન મળે છે, એટલે કે ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. કે આ 3 છે જ્ઞાન આપણે કોણ કહેશે મને? હરે કૃષ્ણ. આપણે એમાંથી અત્યાર સુધી 3 ઓલમોસ્ટ કવર કરી લીધા છે આપણે. કોઈ આપણને પૂછે કે તમે ભગવદ ગીતાના કોર્સની કર્યા છે, 3 મને કયો એમાંથી સૌથી વધારે સિક્રેટ નોલેજ આપણને ક્યું મળ્યું, તો આપણે શું કહેવાનું? હરે કૃષ્ણ. કર્મ કરવા બાબતનું. બરાબર, ઓકે. આત્માનું જ્ઞાન એટલે એ ગુહ્ય જ્ઞાન છે. પેલું જ્ઞાન જે છે તો કે ભાઈ આપણે આત્માનું જ્ઞાન મળે છે, અને એમાં આપણને આપણે પોતાની ઓળખ મળે છે કે ભાઈ આપણે શરીર નથી પણ આત્મા છીએ. કે દીપિકા માતાજી ભક્તિ કે છે, બરોબર. ભગવાનની પ્રાપ્તિ, હા એ બરાબર. એ આપણે 3 ટોપ મોસ્ટ સિક્રેટ જ્ઞાનમાં એક આવે છે બીજું, અને હજી એક વચ્ચેનું મિસિંગ છે, એ આપણે કહી શકીએ કે ભાઈ સર્વોપરી છે ભગવાનની પ્રાપ્તિ. વચ્ચે એક શું છે હજી છે આપણે? જ્ઞાન યોગ. જ્ઞાન યોગ બરાબર, પણ એનું ટોપિક શું? તો આપણે નામ થયું માની લ્યો. એમાં શું જ્ઞાન આપણને મળે છે, શું ગુહ્ય જ્ઞાન મળે છે આપણને એમાં? વર્ણ વ્યવસ્થા અને ત્રિગુણી માયા. હજી કોઈ બીજું? થોડુંક એના પાસે પહોંચ્યા છો, હજી થોડો પ્રયત્ન કરો. પરમાત્મા અને આત્માનું જ્ઞાન. હા, પરમાત્મા અને આત્માનું જ્ઞાન તો બરાબર છે, પહેલું જ ગુહ્ય જ્ઞાન છે આપણે. હવે ગુહ્યતર જ્ઞાન એટલે કે એનાથી પણ સર્વોપરી જ્ઞાન શું છે? 7મો અધ્યાય યાદ કરો. જ્ઞાન વિજ્ઞાન યોગ. એમાં આખું જગત મારા વડે દોરાયેલું છે, મોતી માળામાં ગૂંથાયેલા હોય આખું જગત મારા આધારે ટકેલું છે. હા બરાબર, એટલે કે આપણે કહી શકીએ કે પહેલું જ્ઞાન, હવે 3 થઈ ગયા છે ઓલમોસ્ટ કવર, એટલે હવે આપણે જરાક એને જવાબોને ગોઠવી લઈએ. પહેલું ગુહ્ય જ્ઞાન એટલે કે શું? ભાઈ આપણને પોતાની આપણી ઓળખ મળે છે કે ભાઈ આપણે કોણ છીએ, એટલે કે આપણે આત્મા છીએ અને આપણે આ શરીર નથી. એ થયું આપણે ગુહ્ય જ્ઞાન. પછી ગુહ્યતર જ્ઞાન એટલે કે એનાથી વધારે ગુહ્ય, તો કે ભાઈ આપણને આપણી ઓળખ તો મળી ગઈ, હવે આપણે ક્યાંથી આવ્યા છે
એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં શું કીધું? સર્વ જીવો બધા મારામાંથી જ ઉદ્ભવે છે. એટલે કે આપણો સોર્સ ક્યાંથી છે એ આપણને મળે છે, અને કેવી રીતે આ સૃષ્ટિનું અથવા સર્જન થયેલું છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે, અને કેવી રીતે આ સૃષ્ટિમાં આપણે અહીંયા આવ્યા છીએ અને કેવી રીતે એમનાથી આપણે જોડાયેલા છે. એટલે કે એ આપણું ગુહ્યતર જ્ઞાન થયું. પહેલું કે ભાઈ આપણે કોણ છીએ, બીજું આપણે ક્યાંથી આવ્યા છીએ, અને ત્રીજું એ તો કે ભાઈ આપણા જીવનનું લક્ષ્ય. જેમ ચિંતન પ્રભુજીએ કીધું ને કે ભગવાનને પ્રાપ્ત કરવાનું, એટલે કે આપણા જીવનનું લક્ષ્ય મળે છે. આપણે ઘણી વાર આપણને કોઈ પૂછે, તમે કોણ છો, તમે ક્યાંથી આવ્યા છો, તમે ક્યાં જવાના છો, તો આ બધાનો જવાબ શું છે આપણી પાસે? ઘણી વાર આપણે કહીએ કે ભાઈ કોણ છો, ચાલો હું કહું કે મારું નામ કેતન છે, તો કે ભાઈ ઠીક છે, તો તમારું મા બાપે નામ રાખેલું કેતન છે. પણ તમે કહો કે હું આ શહેરમાં રહું છું, ઠીક છે, તો તમે ત્યાં રહ્યો છો, એમાં શું છે? તમે કહો આનો દીકરો છું, તો કે ઠીક છે, તો તમારા મા બાપ છે. એટલે કે આવી રીતે તમે કહો મારી આ ડિગ્રી છે, તો કે ઠીક છે, તમે અહીંયા ભણ્યા કર્યા છો, તમે ડિગ્રી છે, બરાબર છે, તમે આ કરો છો, ઓકે બરાબર, તમે તમારા કામમાં પ્રવૃત્ત છો, બરાબર. પણ તમે શું છો એ મને કહો, તમે ક્યાંથી આવ્યા છો એ મને કહો, તમે ક્યાં જવાના છો, અહીંયા જે બધું કરીને તમે ક્યાં જવાના છો એ મને કહો. ફાઇનલ ડેસ્ટિનેશન તમારું શું છે? તમે જે કાંઈ પણ બધું વર્ણવ્યું એ બધું તો અહીંયા જ તમારું રહી જવાનું છે. તમારું નામ, ડિગ્રી, પૈસો, મિલકત, આ તે સંબંધો બધું તમે કાંઈ સાથે લઈને જવાના છો, તો પછી તમે અહીંયાથી જાશો ત્યારે ક્યાં જાશો? તમારું લક્ષ્ય શું છે જીવનનું? એટલે કે આ 3 સવાલના જવાબ છે ને આપણને ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ તરીકે આપણે લઈ શકીએ. પેલી આપણને પોતાની ઓળખ મળે છે કે ભાઈ આપણે આ શરીર નથી અને આત્મા છીએ, અને ક્યાંથી આપણે આત્મા આવ્યા છીએ, એટલે કે ભગવાન સાથે કેવી રીતે આપણે જોડાયેલા છે એ ભગવાન આપણને બતાવે છે કે મારી એક પરાશક્તિ છે જે જીવોની બનેલી છે, એટલે કે આત્માનું વર્ણન કરે છે. અને પછી હજી ઓર આગળ આપણને સમજાવે છે એ 7મા અધ્યાયમાં કે આ જગતમાં જે કાંઈ પણ જન્મ પામેલું છે તે બધી મારી આ 2 શક્તિઓ વડે જ બધું થયેલું છે. એટલે કે આપણો પોતાનો સોર્સ મળે છે. અને પછી આપણને 8મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે મારા સનાતન ધામને પામવાનું છે, અને ત્યાંથી પછી ફરી કોઈ પાછું આવતું નથી. એટલે કે આ ગુહ્યતમ આપણા જીવનનું આપણને લક્ષ્ય મળે છે. આપણે બાકી બધા લક્ષ્ય બનાવીએ છીએ કે ભાઈ આટલો પૈસો ભેગો કરવો, આ ડિગ્રી કરવી, આ મેળવવું, આ કરવું, બધું એ બધું લક્ષ્ય આપણું પરમાનન્ટ લક્ષ્ય નથી. પરમાનન્ટ લક્ષ્ય છે ભગવાનને પામવું, આપણે પરમાત્માની પ્રાપ્તિ કરવી. અને આ રીતે 3 આપણે કહી શકીએ, ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ જ્ઞાન આપણને ભગવદ્ ગીતામાંથી જ મળે છે. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણા પહેલા શ્લોકમાં કહે છે, આમાં કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા નથી શરૂ થતું, પણ પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષ્યા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ કે જે જાણીતું ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. આ શ્લોકમાં પણ કેટલું બધું આપણે ગુહ્ય જ્ઞાન સમાયેલું છે. આપણે સૌ પ્રથમ તો શું છે, આપણને અહીંયા જોઈએ છીએ કે ભાઈ કેટલા બધા કલેશો છે. જેમ ગઈકાલના અધ્યાયમાં ભગવાને કીધું કે આ દુઃખાલયમાં શાશ્વતમ છે, ઉચ્ચતર અને નીચતમ બધા લોકોમાં જ આપણે ક્યાંય સુખ નથી આપણને, અને બધી જગ્યાએ આપણને પ્રોબ્લેમ, ડિફિકલ્ટી, સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન છે જ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભૌતિક અસ્તિત્વના સર્વે કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. પણ એની પાછળ પહેલું કારણ શું બતાવે છે, તો કે તું કદાપી મારી ઈર્ષ્યા કરતો નથી. તો આપણે જોઈએ છીએ આ જગતમાં છે ને સૌથી મોટા 2 દોષ છે કે ભાઈ ઈર્ષ્યા અને દંભ. એકબીજાની દેખાદેખી કરવી, એકબીજાનો દંભ કરવો, એકબીજાની દેખાદેખી કરીને ચડસાચડસી કરવી, આમ કર્યું, ઓલા આમ કર્યું, આ આમ કર્યું. એટલે કે ઇનડાયરેક્ટલી આપણે ઈર્ષ્યા બી કરતા હોઈએ છીએ. આમ જોવા જાવ ને તો ઈર્ષ્યા અને દંભ એકબીજાની સાથે કોમ્પ્લિમેન્ટરી છે. આપણે કોઈકનો જોઈને પછી આપણે એમાં પ્રવૃત્ત થઈએ છીએ. ભલે આપણે ઈર્ષ્યા ખરાબ ભાવે ન જઈએ, પણ આપણે જોયું ને એનું, એટલે કે દેખાદેખી કરી ને, અને આપણે એ દેખાદેખીના હિસાબે આપણે પણ એ કાર્યમાં પ્રવૃત્ત થયા કે ભાઈ ચાલો મારે પણ આ જોવે છે ને લેવું છે. હવે બીજો માણસ બી જોવે, જો ભાઈ મારું જોઈને એને કર્યું, એટલે કે હવે એના મનમાં બી ઈર્ષ્યા થાય. એટલે કે એક રીતે તમે જોવા જાવ ને તો બંને ભાવો છે ને આમ કોમ્પ્લિમેન્ટરી છે, અને એ જ આપણા દુઃખોનું બધાનું મેઇન કારણ આપણે કહી શકીએ. એટલે કે આપણે છે ને આપણા પોતાના દુઃખે જેટલા દુઃખી નથી, એના કરતા વધારે આપણા બાજુવાળાના અથવા પાડોશીના સુખે આપણે દુઃખી થઈએ છીએ. અને એ આપણે કહી શકીએ કે આ કલયુગનો સૌથી મોટામાં મોટો દોષ છે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, તું મારી ઈર્ષ્યા કરતો નથી, તેથી હું તને આ પૂરેપૂરું પરમ ગુહ્ય જ્ઞાન વિશે જણાવીશ. અને એ જો તું જાણીશ તો ભૌતિક દુનિયાના બધા ભૌતિક અસ્તિત્વના બધા સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. તો આપણે પણ છે ને જેમ સ્ટાર્ટિંગમાં આપણે જાણ્યું હતું ને,
ભગવાન વિશેનું આ બધું જ્ઞાન મેળવવું હોય ને તો આપણે અર્જુનની સ્થિતિમાં આપણને મૂકવાના છે. તો ત્યારે આપણે બીજા અધ્યાયમાં જાણ્યું કે ભાઈ અર્જુન જે પ્રમાણે વિનંતી કરે છે ભગવાનને, ભગવાનની શરણાગતિ લે છે અને ત્યાર પછી ભગવાનની જ્ઞાન પ્રદાન કરે છે. પછી 7મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે તું મારો પ્રિય છે અને મારો ભક્ત છે, તે એટલા માટે હું તને આ બધું જ્ઞાન આપીશ. તો આપણે પણ જયારે ભક્ત બનીને આપણે આ જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ ને આ બધું જ્ઞાન આપણને સમજાય. ત્યારે પણ મેં કીધું હતું કે આપણે ઘણીવાર ભગવદ્ ગીતા સાંભળી લઈએ, વાંચી લઈએ, અધ્યયન કરી લઈએ, પણ એ ખાલી પુસ્તકની જેમ જો આપણે વાંચીએ ને તો આપણને એમાંથી કાંઈ નથી સમજવાનું, કાંઈ આપણી બુદ્ધિમાં નથી ઉતરવાનું. આચરવાની તો વાત બહુ દૂર રહી આપણે. પણ જો આપણે ભક્ત બનીને એ જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ ને તો આપણી અંદરથી ભગવાન જ આપણને એવી પ્રેરણા આપશે અને એવી બુદ્ધિ આપશે આપણને કે જેથી કરીને જ્ઞાન આપણને ઓટોમેટિકલી સમજવામાં આવી જશે, ઓટોમેટિકલી આચરવામાં બી થઈ જશે. તો આ રીતે બીજું એક આપણને પણ અહીંયા લક્ષણ મળે છે કે ભાઈ આપણે પણ એવી રીતે ક્યારેય ઈર્ષ્યા અને જો દંભ ભાવથી આપણે કોઈને પણ જોઈએ અથવા સમજવાની કોશિશ કરીએ તો આપણે એને કોઈ દી સમજી નથી શકવાના આપણે. હવે પછી બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે. એટલે કે જેમ ભગવાનની આગવી લાક્ષણિકતા છે એ પ્રમાણે જે જ્ઞાન પોતે પ્રદાન કરવા જઈ રહ્યા છે એની પહેલા એની પીતી વિશેષતાઓ જણાવે છે, એની ખૂબીઓ બતાવે છે, એની લાક્ષણિકતા બતાવે છે, એનાથી શું મોટા ફાયદા થશે એ બતાવે છે. જેમ પહેલા શ્લોકમાં જ આપણને શું કીધું કે ભાઈ જો આને જાણી લઈશ તો તારા બધા કલેશો દૂર થઈ જશે. તો એ કણે એનો ફાયદો થયો ને, લાક્ષણિકતા થઈ આપણે. પછી કહે છે કે સર્વ વિદ્યાનો રાજા છે જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે, તે વિશુદ્ધતમ જ્ઞાન છે. એટલે કે ડેફિનેટલી પવિત્ર જ્ઞાન છે, ભગવાનના મુખેથી નીકળેલું છે અને તે સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. એટલે કે આ જ્ઞાન જો આપણે મેળવી લઈએ ને તો આપણને આ જન્મમાં આત્મ સાક્ષાત્કાર થઈ શકે. આત્મ સાક્ષાત્કાર એવું નથી કે આપણને મરતી વખતે જ થાય, જીવતા જીવત બી આપણને આત્મ સાક્ષાત્કાર થઈ શકે છે અને એના પછી બી આપણે શાંતિમય આપણે આપણું જીવન કાઢી શકીએ છીએ જ્યાં સુધી આપણે સમય કાઢવાનો હોય આપણે, અને એવી રીતે સુખ અને શાંતિથી પણ આપણે રહી શકીએ છીએ. અને એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેથી તે ધર્મની પૂર્ણતા છે. ધર્મની પૂર્ણતા એટલે કે શું? એ ભાઈ આપણે આપણું જે સ્વધર્મને બધું નિભાવતા હોઈએ, આપણું જે કર્મને બધું કરતા હોઈએ અને સાથે સાથે આપણો મેઇન ધર્મ કે ભાઈ ભગવાનની સેવા કરવાની, ભગવાનની ભક્તિ કરવાની, અને એના ફળ સ્વરૂપે શું આપણને આત્મ સાક્ષાત્કારની બધું થાય. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એટલા માટે કહે છે કે ધર્મની પૂર્ણતા છે, તે અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. આ બધા એના કેરેક્ટરિસ્ટિક્સ અથવા લાક્ષણિકતા વર્ણવે છે જ્ઞાનના. એટલે કે ઈ જ્ઞાન જે છે અવિનાશી છે. અવિનાશીનો મતલબ આપણે ઓલરેડી જાણી ગયા હતા આની પહેલા બી કે ભાઈ બાકી બધું આપણી સાથે જે છે આપણે ડિગ્રીઓ આ તે બધું મેળવ્યું છે આપણું ભેગું કાંઈ નથી આવવાનું, એટલે કે બધું નાશ થઈ જવાનું છે. પણ આ જે જ્ઞાન છે, આધ્યાત્મિક જ્ઞાન છે, એ આપણી સાથે આવવાનું છે, આપણે એને ભેગા લઈ જવાના છે, આપણી આત્મા આપણી સાથે લઈ જશે. એટલા માટે અવિનાશી છે અને આપણને આગલા જન્મમાં પણ એ આપણને મદદ કરશે. અને ડેફિનેટલી સાથે સાથે બીજી એક લાક્ષણિકતા બતાવે છે, આચરવામાં સુખદ છે. એટલે કે પ્રભુને અર્જુનની જેમ અરજ અને વિનંતી કરવાની છે. જી મહેશ પ્રભુજી, બરોબર એમની કે ડેફિનેટલી આચરણમાં બી એટલે કે પ્રેક્ટિકલી આપણે એને ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ છીએ, એને આપણે આપણા રોજિંદા જીવનમાં બી એને આચરી આપણે શકીએ છીએ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સુખદ છે, બહુ ડિફિકલ્ટ નથી એવું કઈ. હવે આપણે જોઈએ કે આ સુખામે ભગવાન શ્રી કૃષ્ણ આને બધા વિદ્યાનો રાજા કહે છે. તો જેમ આપણે જાણીએ છીએ આ ભગવદ્ ગીતામાંથી આપણને બધા ટાઈપનું નોલેજ મળી જાય છે. સામાજિક જ્ઞાન મળે છે આપણને. અર્જુનના જે બધા પ્રશ્નો હતા સામાજિક પ્રશ્નો જ હતા, કોઈ સમાજના બહારના પ્રશ્નો નહોતા, બધાનું એમાં ભગવાન શ્રી કૃષ્ણના ઉત્તરો આપ્યા. જ્યોગ્રાફિકલ નોલેજ એટલે કે ભૌગોલિક જ્ઞાન મળે છે આપણને, જે આપણને 15મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહેશે કે ભાઈ કેવી રીતે આ બધા ગ્રહોને બધાને હું ભ્રમણ કક્ષાને બધામાં રાખું છું. એસ્ટ્રોલોજીકલ જ્ઞાન એટલે કે આપણને જ્યોતિષનું જ્ઞાન બી આમાંથી મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ બધું ટાઈમલાઈન ને બધું બી આમાં આપણને સમજાવે છે. અને ડેફિનેટલી સાયન્સ એટલે કે જ્ઞાન વિજ્ઞાનીઓ કહેવાય છે બધા, આપણે 1-2 અધ્યાય પ્રમાણે. તો એટલે કે ભાઈ સાયન્સનું પણ નોલેજ આપણને મળે છે, વિજ્ઞાનનું પણ નોલેજ આમાંથી આપણને આ બધા અધ્યાયમાંથી મળે છે. 15મા અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે 2-3 ચીજોનું આપણને વૈજ્ઞાનિક જ્ઞાન આપશે. એટલા માટે કહી શકીએ કે આપણે આ ભગવદ્ ગીતાના જ્ઞાનમાં આ બધા જ્ઞાનનો સમાવેશ થયેલો છે અને બધા શિક્ષણનો રાજા છે. હવે પછી જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાય સુકામે આરંભે છે. સુકામે ભગવાન શ્રી કૃષ્ણ પરમ ગુહ્ય જ્ઞાન અર્જુનને બતાવે છે.
તો જેમ આપણે ગઈકાલના અધ્યાયના 28મા શ્લોકમાં જોયું હતું, છેલ્લા શ્લોકમાં, એમાં ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટીકરણ કરીને કહી દે છે કે જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદ ધ્યાન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. એને બધા ફળો મળી જાય છે કેવળ ભક્તિ કરવાથી જ. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. એટલે કે આપણા જીવનનું જે ફાઇનલ લક્ષ્ય છે, ડેસ્ટિનેશન છે, ગોલ છે, એ આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું છે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારા ધામને પામે છે. એટલે સમય હવે આપણે જો આ બધી ચીજ આપણે ભગવાનના ધામને પામવું હોય તો એના માટે કંઈક આપણે એલિજિબિલિટી તો કેળવવી પડે ને, કંઈક લાયકાત તો કેળવવી પડે કે નહીં. આજે જેમ કે માની લો આપણે સ્કૂલ કોલેજમાં એડમિશન બી લેવું હોય છે તો આપણે એડમિશન ટેસ્ટ આપવી પડે છે, ઇન્ટરવ્યુ કોલ થાય છે, ક્યાંક નોકરી જોતી હોય તો ક્યાંક એમાં પણ આપણે ટેસ્ટ બધી આપવી પડે છે, પ્રોફેશનલ ટેસ્ટ આપવી પડે છે. કેટલી બધી આપણે ઓલા માટે બી કોઈ સરકારી નોકરી જોતી હોય તો એમાં પણ આપણે બેંકમાં નોકરી જોતી હોય તો આપણે બધી અલગ અલગ ટેસ્ટો નથી આપવી પડતી. સાથે સાથે પછી એમાં જો પાસ થાય તો આપણે ઇન્ટરવ્યુ બી આપવા પડે છે. તો આવી રીતે જો ભગવાનના સનાતન ધામને પામવું હોય આપણે તો એના માટે પણ તો કંઈક એલિજિબિલિટી ટેસ્ટ હોય કે નહીં, કંઈક ક્રાઇટેરિયા હોય કે નહીં, એડમિશન ટેસ્ટ હોય કે નહીં, ઇન્ટરવ્યુ હોય કે નહીં બધું. તો એ જ બધું આપણે હવે કરવાનું છે. આપણે એટલા માટે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વિશે બી આપણને જ્ઞાન આપે છે કે પોતે કેવી રીતે સર્વોપરી છે, સર્વોચ્ચ છે, ઉત્તમ છે અને કેવી રીતે આ બધા સૃષ્ટિનું સર્જન બી ચલાવી રહ્યા છે, કરી રહ્યા છે અને કેવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ શકીએ. એટલા જ માટે ભગવાને કીધું કે આચરવામાં પણ સહજ છે, સહેલું છે. આપણે આ બધું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં આપણને આપે છે. તો હવે આપણે જોઈએ કે અધ્યાય શરૂ કરતા પહેલા આપણે ભગવાન શું કામ આ જ્ઞાન આપે છે એટલા આપણે સમજ્યા. હવે એવી જ રીતે ભગવાન પણ એ જ્ઞાન આપ્યા પહેલા એક આપણને વોર્નિંગ સિગ્નલ આપે છે. તો 3જા શ્લોકમાં કહે છે કે હે શત્રુ વિજેતા, જે મનુષ્ય ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. એટલે કે સ્ટાર્ટિંગમાં જ ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ડિસ્ક્લેમર ક્લોઝ આપણને આપી દે છે કે હવે જે હું જ્ઞાન આપવાનો છું એમાં જો કોઈ ભક્ત ન હોય અને ભક્તિમાં વિશ્વાસ અથવા શ્રદ્ધા ન ધરાવતા હોય હજી, તો ડેફિનેટલી મારું ધામ તો પામવાના જ નથી. તો પછી લોકોની ગતિ શું થાય છે? એટલા માટે કહે છે તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મૃત્યુના માર્ગ પર પાછા આવતા રહે છે. એટલે કે શું છે? રિટર્ન ટિકિટ કન્ફર્મ જ છે એ લોકોની. હજી તો અહીંયાથી જ્ઞાન નથી, ત્યાં જે પ્રમાણે કર્મ કર્યા હોય ફરીને ફરી કાં તો પછી આ મૃત્યુલોકમાં આવે અને કાં પછી નીચલી યોનિમાં જાય અથવા કાં નરક લોકમાં જાય, પણ રિટર્ન ટિકિટ તો કન્ફર્મ જ છે. આપણે કહી શકીએ કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જન્મ મૃત્યુમાં માર્ગ પર પાછા આવતા રહે છે. એટલે એ લોકોને મુક્તિ પણ મળતી નથી અને ભગવાનના ધામમાં પહોંચવાનો તો સવાલ જ આવતો નથી. એટલે કે આ જ્ઞાન આપ્યા પહેલા આપણે ભગવાને ક્વોલિફિકેશન આપી દીધી અથવા ડિસ્ક્લેમર આપણને આપી દીધું. એટલે કે હજી જો આપણે ભક્તિમાં ન સમજ્યા હોઈએ તો હવે તો આપણે સમજવાનું છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયાથી પોતાનો વૈભવ અને ઐશ્વર્ય પેલા બધું આપણને બતાવે છે. જેમ આપણે જાણ્યું હતું ને કે ભાઈ 6ઠા અધ્યાયના 47મા શ્લોકમાં ભગવાન કહે છે કે મને ભક્ત મારું તલ્લીન મારા સ્મરણ કર ને બધું. તો જેમ આપણે જાણ્યા 7મા અધ્યાયમાં કે કેવી રીતે આપણે ભગવાનને એવી રીતે પૂજીએ, શું કામે આપણે ભગવાનને પૂજીએ. તો 7મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આ બધું સૃષ્ટિનું સર્જન ને બધું કેવી રીતે કર્યું હતું એ આપણને સમજાયું હતું. હવે સૃષ્ટિનું સર્જન કર્યા પછી હવે એમનો શું રોલ છે એ આપણને આ 9મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ક્લિયર કરે છે. તો 4થા શ્લોકમાં કહે છે આ સંપૂર્ણ જગત મારા વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપક છે. એટલે કે જેમ આપણને ભગવાને શું કીધું કે પાણીનો સ્વાદ હું છું, સૂર્યનો પ્રકાશ હું છું, બધી જ પૃથ્વીની સુગંધ હું છું, એ પ્રમાણે બધું 7મા અધ્યાયમાં જાણ્યા. એ બધું આ અવ્યક્ત જ છે ને. પાણીનો સ્વાદ આપણને દેખાય છે, પૃથ્વીની સુગંધ આપણને દેખાય છે, એટલા માટે બધું અવ્યક્ત છે. એટલા જ માટે કહે છે કે બધી જગ્યાએ મારી હાજરી તો છે પણ હું દેખાતો નથી. એવી રીતે કે સંપૂર્ણ જગત મારા વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપક છે. એટલે કે બધી જગ્યાએ ભગવાનની હાજરી છે, બધી જગ્યાએ ભગવાન છવાયેલા છે, બધી જગ્યાએ ભગવાન સર્વસ્વ રીતે હાજરા હજુર છે પણ આપણને દેખાતા નથી. સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. હવે આ કદાચ આપણને થોડું ડિફિકલ્ટ થાય સમજવું, પણ આને સમજવા માટે બી આપણે એક સીધો દાખલો લઈએ. માની લો એક આપણે બહુ મોટી કંપની છે. હવે એ કંપનીની ઓફિસ ખાલી એક દેશમાં, એક શહેરમાં, એક શેરીમાં કે ઓલામાં નથી, અનેકો શહેરોમાં છે, અનેક ગામોમાં છે, અનેક રસ્તાઓમાં છે, અનેક શેરીઓમાં છે અને એવી રીતે અનેક દેશોમાં બી છે.
આપણે કહી શકીએ કે એને મલ્ટીનેશનલ કંપની ટાઈપ એવી રીતે નામ આપી શકીએ. હવે એનો માની લ્યો જે આપણે મેઇન માલિક હોય અથવા સીઈઓ આપણે કહીએ, એ ક્યાં બેઠો હોય, તો કે ભાઈ એનું એક હેડક્વાર્ટર હોય અને એ હેડક્વાર્ટરમાં પોતે બેઠા હોય અને એવી રીતે આ બધા એના કયો ને કે ભાઈ એના સેલ્સ ઓફિસ કયો, ડીપો કયો, બ્રાન્ચ કયો, કે પછી નાના નાના એવા કોઈ તમારે કયો ને સ્ટેશન્સ કયો, કાંઈ બી કયો, એ બધાની મેનેજ કરતો હોય. ફેક્ટરીઓ હોય, ગોડાઉનો હોય, ઓફિસો હોય, બધું હોય, પણ પોતે પોતાના ધામમાં બેઠો હોય. એટલે કે એવી જ રીતે શું છે, ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા કહે છે કે સમસ્ત જીવ મારામાં છે. હવે એના બધા માની લો એ આખા ઓર્ગેનાઇઝેશનમાં, એ કંપનીમાં માની લો 1 લાખ માણસો કામ કરે છે, તો એ બધા એમનામાં સમાયેલા છે ને, એ કંપનીની અંદર જ સમાયેલા છે ને. આપણે માની લો કોઈ ગૂગલ કે એવી કોઈ મોટી કંપનીનો દાખલો લઈ લો કે જેની ઘણી દેશ વિદેશોમાં ઓફિસ છે અને લાખો એના એમ્પ્લોઈઝ છે બધા, પણ એના સીઈઓ શું છે, એના તો એક જગ્યાએ બેઠેલા છે અને બધા જ એના એમ્પ્લોઈઝ બધા એ કંપનીમાં સમાયેલા છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. એટલે કે માની લો જે કંપનીનો જે સીઈઓ છે એ તો આ લોકોની સાથે ન રહેતો હોય, એ લોકોની તો સામે હોય નહીં. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભગવાન શ્રી કૃષ્ણ પણ પોતાના ધામમાં બેઠેલા છે અને આ બધું સર્જન કરીને બધું આપણે એમાં ભગવાનમાં છીએ, પણ ભગવાન આપણી સાથે એવી રીતે આપણને દેખાતા નથી. એટલા માટે અહીંયા કહે છે કે પણ હું એમનામાં નથી. નો ડાઉટ ભગવાનની પણ હાજરી આપણી અંદર છે જ, આત્માનો વાસ છે જ આપણી અંદરમાં. પછી 5મા શ્લોકમાં કહે છે તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુ મારામાં સ્થિત રહેતી નથી. બધું ભગવાન કૃષ્ણ સર્જન કરેલું છે, જે આપણને 7મા અધ્યાયમાં ઓલરેડી કહી દીધું. આપણને ચર અચર સ્થાવર જંગમ બધા જીવો એમનામાંથી જ પ્રગટ થયેલા છે. બધી સૃષ્ટિનું પણ એમના થકી સર્જન થયેલું છે. પણ શું ભગવાન પોતાના ધામમાં જે બેઠેલા છે ત્યાં પોતે આ બધું પકડીને રાખીને નથી બેઠા કે ચાલો બધાની ચાવી મારી પાસે, બધાનું લોક મારી પાસે ને એવી રીતે. બધું અર્પી દીધું છે, બધું સમર્પિત કરી દીધું છે, બધું બાંટી દીધું છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેમ છતાં મારા વડે ઉત્પન્ન, બધું એમનાથી સર્જન થયેલું છે. એટલા માટે કહે છે મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. એટલે કે બધી ચીજો ભગવાન પકડીને પોતે પોતાની પાસે બેઠા નથી. મારા યોગ ઐશ્વર્યને તો જો કે હું સર્વ જીવોનો પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપક છું. બધાના પાલન કરતા, પોષણ કરતા એ જ છે. જેમ આપણને 7મા અધ્યાયમાં કીધું કે બધાને ઓલા મોતીના માળાના એક્ઝામ્પલ આપીને કહે છે ભગવાન શ્રી કૃષ્ણ બધાને ધારણ કરું છું. એટલે કે આપણે બધા એમના સહારે જ છીએ. આપણે એમના સહારા વગર આપણે જીવી જ ન શકીએ અને એ જ આપણું પાલન કરતા, પોષણ કરતા અને આપણા સહાયકર છે. અને સર્વત્ર વ્યાપક છે, બધી જગ્યાએ છવાયેલા છે, બધી જગ્યાએ એમની હાજરી છે, એ પણ આપણને કીધું. છતાં હું આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્વ સર્જનનો મૂળ સ્ત્રોત છું. એટલે કે આ બધું સર્જન ભગવાને કરી, બધું સોંપી દીધું છે. અને ભગવાન શ્રી કૃષ્ણ આ જગતના અંશ તરીકે નથી, કારણ કે પોતે તો પોતાના ધામમાં બેઠેલા છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. આ 1-2 શ્લોક આપણને થોડા વિરોધાભાસી લાગશે, પણ જો આપણે એને આવી રીતે થોડુંક સમજવાની કોશિશ કરશું ને તો એટલા ડિફિકલ્ટ નથી સમજવામાં. હું પ્રયત્ન કરું છું કે ભાઈ આપણે એટલી સરસ રીતે આપણે એને સરળ રીતે સમજી શકીએ. તો આમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું જગતનો અંશ નથી, કારણ કે પોતે પોતાના ધામમાં બેઠેલા છે અને બધું બધાને સોંપીને પોતે અર્પિત કરી દીધેલું છે અને બધાના સ્ત્રોત તરીકે પોતે જ છે. હવે આ બધી ચીજ સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતે એક આપણને દાખલો આપે છે. તો આગલા શ્લોકમાં આપણને કહે છે કે 6ઠા શ્લોકમાં જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિત રહે છે, તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા જાણ. પેલા શું કીધું? બધું મારામાં નથી. હવે અહીંયા પાછા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? મારામાં રહેલા જાણ. તો કે કેવી રીતે ભાઈ? તો કે ભાઈ આમાં આપણે સમજી શકીએ કે ભાઈ આ એક્ઝામ્પલ આપીને ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું સમજાવે છે? આપણે જેમ આકાશ અને વાયુ, આપણે જ્યાં જ્યાં જઈએ આપણને ઉપર નજર કરીએ તો આકાશ દેખાય, વાયુ બી આપણને એટલે કે હવા અથવા તો એર બધી જ હોય આપણને, એટલે જ આપણે આરામથી શ્વાસ બી બધું લઈ શકીએ. એટલે આપણને શું લાગે કે ભાઈ આકાશ મને ફોલો કરે છે, આકાશ મારી પાછળ પાછળ આવે છે, હવા બી આપણને આવે છે મારી સાથે સાથે. પણ એકચ્યુઅલી શું છે? આપણે આકાશ અને હવા તો બધી જ જગ્યાએ છે. એ કોઈને ફોલો કરતા નથી, કોઈની આગળ ચાલતા નથી, કે કોઈની સાથે ચાલતા નથી, કે કોઈની પાછળ ચાલતા નથી. એ તો બધી જ જગ્યાએ, સર્વ જગ્યાએ, સર્વત્ર વ્યાપક છે જ. પણ આપણને એવું લાગે છે ને કે મારી પાછળ છે, મારી પાછળ આવે છે. એટલે કે એ કમ્પેરિઝન આપીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તેવી રીતે
ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા જાણ. એટલે કે આકાશ અને વાયુમાં બધા પ્રાણીઓને રહેલા જાણ એવી રીતે. આકાશ અને વાયુ પણ કોણ છે? એ પણ ભગવાનની જ સર્જન છે. ભગવાન થકી જ છે બધું. જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું હતું ને, આકાશમાં હું શબ્દ છું, એવી રીતે પણ બધી જગ્યાએ ભગવાન છવાયેલા છે. આમ ભગવાન આપણને સમજાવે છે કે ભાઈ મારામાં રહેલા જાણ. હવે ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં કહે છે, સંપૂર્ણ દ્રશ્ય જગત મારા આધીન છે. એટલે કે જે કાંઈ પણ આપણને ઇન એક્ઝિસ્ટન્સ એટલે કે દેખાય છે, એ બધું કોના આધીન છે? તો કે ભગવાનના આધીન છે. જે આપણે ઓલરેડી આગલા શ્લોકમાં બી બધામાં જાણી ગયા હતા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધું મારા આધીન રહેલું છે. એ મારી ઈચ્છાથી વારંવાર સ્વતઃ પ્રગટ થતું રહે છે અને મારી જ ઈચ્છાથી અંતે વિનિષ્ટ થઈ જાય છે. એટલે કે ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ બધાના સર્જન કરતા તો છે જ, પાલન કરતા તો છે જ, પોષણ કરતા તો છે જ, પણ સાથે સાથે વિનાશ કરતા બી છે. બધાનો એક એક સમયગાળો હોય છે. જેમ આપણે બ્રહ્માજીનું પણ એક આયુષ્ય છે, એ પ્રમાણે પછી એમનો પણ આપણે વિનાશ થવાનો છે અને ફરીથી પાછું પુનઃસર્જન થવાનું છે. તો આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના હિસાબે સમજાવે છે કે બધું પોતાની ઈચ્છા પ્રમાણે થાય છે. હવે આ બધું પણ શું છે? ભગવાનના કર્મ છે. ક્યારે સર્જન કરવું, ક્યારે એને ક્યાં સુધી ચલાવવું, ક્યારે એનો નાશ કરવો, વિનાશ થયા પછી કેટલા વખત સુધી એને આપણે સુષુપ્ત અવસ્થામાં રાખવું, ફરીથી પાછું ક્યારે એને પુનઃસર્જન કરવું, આ બધું પણ ભગવાનની પ્રક્રિયા એટલે કે કર્મ છે. તો એ જ પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 9મા શ્લોકમાં કે હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. એટલે કે અત્યાર સુધી આપણે ભગવાનના ક્યાં ક્યાં કર્મો જાણ્યા? કોણ કહેશે મને? ભગવાન ક્યાં અને ક્યારે કેવી રીતે પ્રગટ થાય છે, જે વર્ણ વ્યવસ્થાનું બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, પછી બરોબર ત્રિગુણી માયાનું જ્ઞાન, બરોબર. અને સૃષ્ટિનું સર્જન, સર્જન. સૃષ્ટિના ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા, હા. આ બધા ભગવાનના કર્મ છે. સૃષ્ટિનો વિનાશ, વિનાશ કર્યા પછી પુનઃસર્જન, એ પણ આપણે આ અધ્યાયમાં જાણ્યા. આ બધું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. હવે એક સરસ મજાની કમ્પેરિઝન અથવા દાખલો આપીને પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે કેવી રીતે ભગવાન એનાથી લિપ્ત થતા નથી અથવા કેવી રીતે ભગવાન એનાથી બંધાતા નથી. સૌપ્રથમ તો ડેફિનેટલી કોઈ આસક્તિ એમાં ભગવાનને કોઈ છે નહીં, કોઈ ઈચ્છા એમાં છે નહીં. એટલા જ માટે કહે છે કે જાણે કે ઉદાસીન રહેલો. ઉદાસીનનો મતલબ એટલે કે શું? યાર, ન્યુટ્રલ ભાવ. આપણે એક એક્ઝામ્પલ લઈએ કે માની લો એક ન્યાયાધીશ છે આપણે. હવે એના કોર્ટ અને અદાલતમાં કેટલા અસંખ્ય કેસો આવતા હોય. કોકને સજા થાય, કોકને નો થાય, કોક નિર્દોષ છૂટી જાય, કોકના ઉપર આરોપ હોય તો કોઈ આરોપ સાબિત ન કરી શકે એટલે છોડવામાં આવે, કોકને નાની સજા થાય, કોકને મોટી સજા થાય, કોકને કોઈ ખાલી રૂપિયા પૈસાનો દંડ આપવામાં આવે, કોકને ત્યાં મૃત્યુદંડ બી આપવામાં આવે. આવી રીતે કેટલી પ્રકારની એના અદાલતમાં કેસો આવતા હોય અને સજા આપતા હોય. હવે માની લો આપણે એ અમુક કેસના એ પ્રમાણે ચુકાદા આપે છે, જે પ્રમાણે બંને પક્ષોની દલીલ થાય એ પ્રમાણે જે કાયદા કાનૂની કલમમાં લખેલું હોય એ પ્રમાણે પોતાનો ચુકાદો આપે. તો હવે ન્યાયાધીશ ત્યારે ચુકાદો આપતો હોય ત્યારે એને બંને પક્ષો પ્રત્યે કોઈ આવી કોઈ લાગણી કે કાંઈ હોય? એ તો ન્યુટ્રલ જ હોય ને. જેણે જેવા કર્મ કર્યા હોય એ પોતે પ્રમાણે પોતે બધા ભોગવતા હોય અને એ પ્રમાણે ન્યાયાધીશ એનો ચુકાદો આપે. તો આપણે પણ છે ને એવી જ અવસ્થામાં છીએ. આપણે જેવા કર્મ કર્યા હોય એવું આપણે ભોગવીએ છીએ. ભગવાનને આપણા કર્મોથી કાંઈ મતલબ નથી. ભગવાન આપણા કર્મથી કોઈ દી લિપ્ત બી થતા નથી, બંધાતા બી નથી આપણને. એટલા જ માટે કહે છે કે તેમ ઉદાસીન રહેલો હો તેમાં સર્વ ભૌતિક કર્મોથી, એટલે કે આપણે જે કાંઈ પણ ભૌતિક કર્મો જે બધું કરીએ છીએ એનાથી ભગવાન હંમેશા વિરક્ત રહે છે. એ ખાલી એનો પોતાનો ચુકાદો આપી દે છે. બસ જેમ જજ આપણે ન્યુટ્રલ ભાવે જે પ્રમાણે કાયદાની કલમ લખેલી હોય એ પ્રમાણે ચુકાદો આપે એ પ્રમાણે. કોઈને સજા મેળવીએ તો બિચારા એના બધા કેટલા લોકો રોવે, કરે, આ કરે, તે કરે, અને કોઈ છૂટી ગયા તો કેટલા લોકો બધા ખુશ થાય. પણ જે જજ હોય એને કાંઈ ના દુઃખ હોય કે ના કાંઈ સુખ હોય, ના ખુશી હોય, ના આનંદ હોય, કાંઈ ન હોય. એકદમ ન્યુટ્રલ ભાવે પોતે ચુકાદો આપીને નીકળી જાય. એટલે કે આવી રીતે કમ્પેરિઝન આપીને ભગવાન શ્રી કૃષ્ણ પોતાની સ્થિતિ આપણને અહીંયા વર્ણવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 10મા શ્લોકમાં, હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એમના એડમિનિસ્ટ્રેટર છે. કેવી રીતે સરસ મજાનું એનું આયોજન છે, ઓર્ગેનાઇઝર છે, એડમિનિસ્ટ્રેશન પાવર છે, બધું ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પોતે વર્ણવે છે. અને ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. એટલે કે પ્રકૃતિમાંથી બધા પોતપોતાના કર્મ પ્રમાણે
અલગ અલગ પ્રકારના શરીરને બધું ભોગવે છે અને એવી રીતે એમાં ઉત્પન્ન થાય છે, મરણ પામે છે અને બધું ફરીથી પાછું થાય છે. એના શાસન હેઠળ, એટલે કે કોના શાસન હેઠળ? તો કે ભગવાનની જે બધી શક્તિઓ છે એના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થતું રહે છે. એટલે કે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ માટે એક ટાઈપના પ્રક્રિયા જેવું છે, એક સાયકલ જેવું છે. જે મનુષ્યના દેહ માટે છે ને, કે ભાઈ શરીર મળ્યું છે તો એ નાશ પામવાનું જ છે અને ફરીથી પાછું કર્મ પ્રમાણે બીજું શરીર એને મળવાનું છે. એવી રીતે ભગવાને પણ આજે જગતનું સર્જન કર્યું છે ને, જગતનું સર્જન કર્યું છે તો નાશ પામવાનું જ છે અને વિનાશ ત્યાં પછી પાછું એનું પુનઃસર્જન થવાનું જ છે. અને બધું કોના હેઠળ થાય છે? તો કે ભાઈ ભગવાનની જે મેકેનિઝમ છે, ભગવાનની જે દેખરેખ હેઠળ છે, ભગવાનનું જે એડમિનિસ્ટ્રેશન છે, ભગવાનનું જે ઓર્ગેનાઇઝેશન છે એના હિસાબે થાય છે. આ એવું નથી કે બધું એના મેળે આપોઆપ થાય છે. એ જ ભગવાન શ્રી કૃષ્ણ પોતાની બધાનું શક્તિઓનું બધાનું અહીંયા વર્ણન કરે છે કે કેવી રીતે આ બધી ચીજો હું કરું છું આપણને. કારણ કે 7મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું બતાવ્યું? આ બધાનું સર્જન વિશે બતાવ્યું. હવે સર્જન તો માની લો કોઈ કે કરી લીધું હોય, પછી એને મેનેજ બી તો કરવાનું છે ને, એડમિનિસ્ટ્રેશન બી તો કરવાનું છે ને, ઓર્ગેનાઇઝ બી તો કરવાનું છે ને. તો એ આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. અને 8મા અધ્યાયમાં વચ્ચે જ્યારે મૃત્યુ સમય કેવી રીતે યાદ કરી શકાય એટલા માટે પહેલા ભગવાન શ્રી કૃષ્ણ બધાના જવાબ આપ્યા. એટલે કે કહી શકીએ આપણે આ 9મો અધ્યાય છે ને એ 7મા અધ્યાયનું એક્સટેન્શન રૂપમાં જ છે આપણે. પણ વચ્ચે પહેલા અર્જુનના પ્રશ્નનો જવાબ આપી દે છે અને એ 7મા અધ્યાયને ભગવાન શ્રી કૃષ્ણ કન્ટિન્યુ કરે છે અહીંયા 9મા અધ્યાયમાં, કે કેવી રીતે આ બધાનું પોતે સરસ રીતે મેનેજ કરે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 17મા શ્લોકમાં, એટલે કે 11 થી લઈને 25મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સાથે સાથે આપણને જે બધા લોકો અલગ અલગ દેવી દેવતાની ઉપાસના કરતા હોય છે તો એ બધાને શું ફળ પ્રાપ્ત થાય છે. 7મા અધ્યાયમાં આપણને થોડુંક સમજાવ્યું હતું કે એ લોકોની શ્રદ્ધાને હું આપણે યુક્ત કરું છું કે જેથી કરીને એ લોકોની શ્રદ્ધામાં પોતે આગળ વધી શકે. અને એ પણ બતાવ્યું હતું કે ભાઈ એમનાથી જે લાભ મળે છે એ આવે છે તો મારા થકી જ લાભ. જેમાં આપણે એક એક્ઝામ્પલ બી લીધેલો હતો, એક બાળક એની માતા પાસે જતું હોય અને પિતા સમજ્યા કે ચાલો જાય છે ને જવા દે. અલ્ટિમેટલી તો પિતા જ છે ને જે બધી માગણી પૂરી કરે છે. ત્યાં સુધી સમજાયું હતું. એટલે કે અહીંયા હવે 17મા શ્લોકમાં આપણને કહે છે હું આ બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. એટલે કે આ બ્રહ્માંડની સાથે ને બ્રહ્માંડમાં અંદર જ આપણે પોતે છીએ. એટલે કે બધું એમના થકી જ થયું છે. એ જ બધું મેનેજ કરે છે, ઓર્ગેનાઇઝ કરે છે અને ચલાવે છે. હું જ્ઞાનનો વિષય, વિશુદ્ધ કરતા તથા ઓમકાર છું. હું ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ છું. એટલે કે બધી જગ્યાએ ભગવાનની હાજરી છે, એકો એક કણમાં. એટલે આપણે ઘણી વાર કહીએ છીએ ને કણ કણ મેં શંકર શંકર હે. એટલે કે બધી જગ્યાએ નાનામાં નાના પાર્ટિકલ લ્યો કે એમાં કાંઈ બી લ્યો, બધામાં ભગવાન શ્રી કૃષ્ણની હાજરી છે. અને બધા ભગવાન વર્ણવે છે કે હું જ પોતે માતા, પિતા, આશ્રયદાતા અને પિતામહ છું. પછી હવે 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ચાલો આ બધું જાણ્યા પછી હવે માની લો કોઈ વેદ ધ્યાન ને બધું કરે, ભગવાનની ભક્તિ કરે ને બધું કરે. હવે એને ખબર પડી ગઈ છે કે મારો લક્ષ્ય શું છે. એટલે કે 18મા શ્લોકમાં કહે છે કે હું જ પરમ લક્ષ્ય. એટલે કે આપણા જીવનનું લક્ષ્ય હવે આપણને ખબર પડી ગઈ. ગમે તે રીતે આપણે પ્રાપ્ત કરવાની છે આપણે, અને એ રીતે પ્રાપ્ત કરવા માટે આપણે આગળ વધવાનું છે અને આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું છે. એટલે કે આપણા જીવનનું લક્ષ્ય પણ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. આપણે વિષય પણ ઈ જ છે, આ જ્ઞાન મેળવવાનો વિષય પણ ઈ જ છે અને લક્ષ્ય પણ ઈ જ છે. પાલન કરતા છે, સ્વામી છે, બધી ચીજોના સ્વામી. આપણે કોઈ ચીજના સ્વામી નથી. આપણે સાક્ષી છે. સાક્ષી એટલે કે શું? આપણે જે કાંઈ પણ કર્મને બધામાં પ્રવૃત્ત થયેલા છે, આપણી અંદર બેઠેલા છે, બધું ઈ જોવે છે. કોઈ ચીજ એમનાથી છુપી નથી. આપણે ધામ એટલે કે ભગવાનનું ધામ છે. આપણે એ ધામને આપણે પ્રાપ્ત કરવાનું છે. આશ્રય સ્થાન એટલે કે આપણું શરણાગત અથવા આપણો સહારો છે, શેલ્ટર છે આપણું, અને અત્યંત પ્રિય મિત્ર છું. એટલે કે ડેફિનેટલી ભગવાન બધાના હિતેચ્છુ છે. જે આપણને ઓલરેડી 5મા અધ્યાયના 29મા શ્લોકમાં ભગવાને કીધું હતું આપણને કે હું બધાનો ભોગતા છું, બધાનો સ્વામી છું અને બધાનો હિતેચ્છુ છું. એટલે કે બધાના ભગવાન શ્રી કૃષ્ણ મિત્ર છે. કોઈના ભગવાન શ્રી કૃષ્ણ કોઈ કે પાર્શિયાલિટી કરતા જ નથી. બધા સાથે મિત્રતા ભાવ, દયા અને કૃપા જ વરસાવે છે. હું સર્જન તથા પ્રલય, સર્વનો આધાર, આશ્રય તથા અવિનાશી બીજ છું. બધું ચીજ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આખું સમરાઈઝ કરે છે આ શ્લોકમાં, કે બધું એમના થકી જ છે. આપણે હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 19મા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું.
એટલે કે ઉષ્ણતા ક્યાંથી આવે છે આપણે? તો કે સૂર્યમાંથી આવે છે. તો સૂર્યનો પ્રકાશ કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ, જે આપણને 7મા અધ્યાયમાં કીધું. આપણે કહી શકીએ કે આપણને આ સૃષ્ટિમાં અથવા આ ભૌતિક જગતમાં જો એકમાત્ર સોર્સ ઓફ એનર્જી હોય ને તો એ સૂર્ય જ છે. સૂર્ય સિવાય બીજો કોઈ આપણને સોર્સ ઓફ એનર્જી છે નહીં. બાકી બધી જે એનર્જી છે ને એ આપણે કહી શકીએ કે એનું રૂપાંતર છે અથવા તો કન્વર્ઝન છે. જેમ આપણે ઇલેક્ટ્રિકલ એનર્જી લીધો કે મેગ્નેટિક એનર્જી લ્યો કે કોઈ હવે જેમ કે કાઇનેટિક એનર્જી, પોટેન્શિયલ એનર્જી, ગમે તે એનર્જી લ્યો તમે, બધી છે ને એમાંથી જનરેટ થાય છે. સોલાર એનર્જીમાંથી જનરેટ થાય છે આપણે. એટલે કે મેઇન સોર્સ ઈ જ છે અને એની ઉષ્ણતા પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. અને હું જ વરસાદને રોકી રાખું છું. એટલે કે ભાઈ આપણે જાણીએ છીએ કે ભાઈ ભગવાને બધા દેવી દેવતાઓને નિયુક્ત કરેલા છે. આજે જેમ કે ઇન્દ્ર ભગવાન આપણને વરસાદ આપે છે, તો એમને પણ તો પરમિશન લેવી પડે ભગવાન પાસેથી, શ્રી કૃષ્ણ પાસેથી, કે હું વરસું કે નહીં ને બધું. એટલે કે આજે ભગવાનની મરજી હોય તો એ પોતે વરસાદને રોકી બી શકે, આપી શકે, બધું કરી શકે. એટલે કે એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું જ વરસાદને રોકી બી રાખું છું તથા મોકલું છું. હું અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ છું. એટલે કે ભાઈ મૃત્યુ, જેમ આપણને જે આપણે આગલા અધ્યાયમાં જાણશું, ભગવાન શ્રી કૃષ્ણ આપણને વિભૂતિ યોગમાં ને એવા બધામાં વર્ણવશે કે ભાઈ મૃત્યુમાં યમ પણ હું જ છું. અને એ રીતે બધું આપણને ક્યાં ક્યાં કેવી રીતે આપણે એની હાજરી સમજી શકીએ એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કાલે વિભૂતિ યોગમાં જણાવશે. ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં જ છે. જે કંઈ પણ આપણને સૃષ્ટિમાં દેખાય છે, ચર, અચર, સ્થાવર, જંગમ, લિવિંગ, નોન લિવિંગ, મૂવિંગ, નોન મૂવિંગ, બધું એમનાથી જ ઉત્પન્ન થાય છે, એમનામાંથી જ બધું નીકળેલું છે. એટલા માટે કહે છે ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં જ છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 22મા શ્લોકમાં કહે છે, અને આ બહુ સરસ મજાનો શ્લોક છે. આપણે ઓલમોસ્ટ 9મા અધ્યાયમાં, એટલે કે 18 અધ્યાયમાંથી 9મા અધ્યાય એકદમ વચલા અધ્યાયમાં છીએ. અને આ અધ્યાયમાં પણ આપણે 34 શ્લોક છે, એટલે કે એમાંનો 22મો શ્લોક એકદમ મિડલ શ્લોક જ ઓલમોસ્ટ કહી શકીએ આપણે. એટલે કે એક સરસ મજાનો, આપણે એક માની લો સોનાનો હાર હોય અને વચ્ચે એક સરસ મજાનું ડાયમંડનું પેન્ડન્ટ હોય, કેવું સરસ લાગે, એવો સરસ મજાનો આ શ્લોક છે. આપણે 22મો શ્લોક આપણે કહી શકીએ. કારણ કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે, તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણના ભક્તોનો કેટલો ખ્યાલ રાખે છે એ આપણને એ બતાવે છે કે જે લોકો નિરંતર ભાવે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા છે, ભગવાનને ભજે છે, ભગવાનને પૂજે છે, ભગવાનની સેવા કરે છે, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી આપણને રિટર્ન ગિફ્ટ બી મળે છે. શું મળે છે? તો કે શું કહે છે ભગવાન? તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું. આપણે ભગવાન પાસે માંગવાની કોઈ જરૂર નથી, એને ખબર જ છે ભાઈ આપણને શું જોવે છે. એટલે કે જે આપણી જરૂરિયાત હોય ને એની ભગવાન શ્રી કૃષ્ણ પૂર્તિ કરે છે. અને આપણી પાસે જે કાંઈ પણ હોય ને એનું રક્ષણ પણ એ કરે છે. આપણે કોઈ ઇન્સ્યોરન્સ કે કંઈ લેવાની જરૂર નથી. ઇન્સ્યોરન્સ કંપની આપણું શું રક્ષણ કરવાની છે? ભક્ત જો હોય, આપણે બની જાય ભગવાનના, તો ભગવાનના જ આપણી પાસે જે કાંઈ પણ હશે ને એનું બધું રક્ષણ કરવાની છે આપણે. હવે આ પણ આપણે એને બે રીતે સમજી શકીએ. એક આપણે ભૌતિક રીતે સમજી શકીએ અને એક આપણે આધ્યાત્મિક રીતે સમજી શકીએ. સૌથી પહેલા તો જે ભગવાનની ભક્ત હોય છે ને એને કોઈ એવી ઈચ્છા હોતી જ નથી. એટલે કે એમાં ભગવાન એનું શું રક્ષણ કરે છે અથવા તો એને શું આપે છે? તો કે એને ઓર ભક્તિ આપે છે. કારણ કે એ ભક્તની ઈચ્છા શું હોય કે હું ભગવાનની ઓર ભક્તિમાં જ પ્રવૃત્ત થાઉં, એમાં તલ્લીન રહું. એટલે કે એ એની જરૂરિયાત થઈ ગઈ. તો એ જ ભગવાન એની ભક્તિની ઓર આગળ વધારે છે, એને ઓર પૂર્તિ કરે છે આપણે. અને એની પાસે જે છે તેનું રક્ષણ કરે છે. એટલે કે એની પાસે છે શું હવે? તો કે ભક્તિ જ છે ભગવાનની. હવે એ ભક્તિનું રક્ષણ એટલે કે ભગવાન એને ક્યાંય લપસવા દેતા નથી, વિચલિત થતા દેતા નથી. એટલે કે એ રીતે એનું રક્ષણ કરે છે. આ તો થયું આપણે આધ્યાત્મિક રીતે, અને આ જ આપણે કહી શકીએ કે સાચું છે. હવે થોડુંક ભૌતિક રીતે બી સમજી લઈએ કે માની લો કોઈ માણસ હજી બી હોય, ભગવાનની ભક્તિ કરે છે, જ્ઞાન ને બધું મેળવેલું છે, પણ હજી પણ માની લો રજોગુણના પ્રભાવ હેઠળ જીવે છે. હજી પણ એનામાં રજોગુણનો માત્રા થોડો ઘણો વધારે છે. એને હજી માની લો કોઈક ચીજની જરૂર હોય, કોઈક ચીજને ઈચ્છતો હોય, પોતે ભગવાન પાસે માગે નહીં તો ભગવાન છે ને એ પણ પૂરી પાડે છે. અને એની પાસે જે હોય ને એનું પણ ભગવાન શ્રી કૃષ્ણ ભૌતિક દુનિયાને જે પોતે એસેટ, માલ, મિલકત માનતો હોય એનું રક્ષણ બી કરે છે. ઘણી વાર તમે જોજો, આપણે જોઈએ કે ભાઈ કોઈક એવા જગ્યાએ આગ લાગે અને ઘણું બધું એવું મોટું નુકસાન થાય, ઘણા લોકોને બધી પ્રોપર્ટી, માલ સામાન ને બધું બળી ગયું હોય, નુકસાન થઈ ગયું હોય,
પણ કોક જણનું તમે જોજો એને કાંઈ નુકસાન ન થયું હોય, એનું એમને પડ્યું હોય, એનું એમને સચવાયેલું હોય. આ બધું નથી થતું ઘણીવાર. જે પણ ભગવાનના એવા ભક્ત હોઈ શકે અથવા એવા કર્મ કર્યા હશે. એટલે કે આ રીતે ભૌતિક દ્રષ્ટિએ બી આ શ્લોકને આપણે સમજી શકીએ અને આધ્યાત્મિક રીતે બી જે આપણે સમજ્યા, પણ મેઇન ભાવાર્થ આપણે એને આધ્યાત્મિક રીતે કરવાનો છે કે બી બાકી તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ બધી, કારણ કે એના માટે તો દેવી દેવતા બધા નિયુક્ત કરેલા જ છે ને. ભગવાન એના થ્રુ બધી બધાની ઈચ્છા પૂરી કરી દઈએ છીએ આપણે. જેમ આપણે સુદામાજી પણ જાય છે, ભગવાન પાસે કઈ માંગતા નથી, પણ એની અંદરમાં શું ઈચ્છા હતી, એના પત્નીના આગ્રહથી પોતે આવે છે, તો જયારે પાછા ફરે છે ત્યારે એને બધું જે જોતું હતું બધું મળી જાય છે કે નહીં, ન માંગવા છતાં બી. એટલે કે બંને રીતે આપણે લઈ શકીએ કે ભાઈ આધ્યાત્મિક અને ભૌતિક રીતે ભગવાન એના ભક્તોની જરૂરિયાત પૂરી કરે છે અને એની પાસે જે હોય છે એનું રક્ષણ બી કરે છે. હવે 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ, એટલે કે 26 થી લઈને 34મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે ભક્તિનો મહિમા અથવા ઇમ્પોર્ટન્સ આપણને સમજાવે છે. તો પેલા અહીંયા 26મા શ્લોકમાં કહે છે કે જો કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પર્ણ એટલે કે પાંદડું, ફૂલ, ફળ કે જળ અર્પણ કરે છે તો હું તેનો સ્વીકાર કરું છું. એટલે કે પત્ર પુષ્પમ ફલમ તોયમ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ભક્ત પાસેથી જે કાંઈ પણ મળે એને એનો સ્વીકાર કરે છે. હવે આ શ્લોકને પણ આપણે બે રીતે સમજશું, એક આધ્યાત્મિક રીતે અને એક આપણે ભૌતિક રીતે. પહેલા આપણે માની લો ભૌતિક રીતે સમજી લઈએ કે જો ભગવાનની આપણે ભક્તિ કરવી હોય તો એ આપણે સહજ છે. જેમ સ્ટાર્ટિંગમાં ભગવાને કીધું ને કે આચરવામાં બહુ સહેલું છે, તો આ જ એનો પાર્ટ આવે છે અહીંયા કે આપણે જો ભગવાનની ભક્તિ કરવી હોય તો આપણે બહુ સહેલી રીતે કરી શકીએ. જેમ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે આ 4 ચીજમાંથી મને કોઈ બી ચીજ અર્પણ કરે છે તો એને સ્વીકારું છું. 4 ચીજ આપણને જોઈ શકીએ કે ઇઝીલી અવેલેબલ છે. પણ એટલે એક નાનકડું પાંદડું બી લઈ લો, તુલસી પાન લઈ લો કે કાંઈ બી લઈ લો. ફૂલ, એક નાનકડું આપણે કોઈ ફૂલ લઈ લઈએ, ભગવાનને આપણે અર્પિત કરી શકીએ પ્રેમ ભાવથી. ફળ, એક નાનકડું કોઈ કેળું બી આપણે લઈને ભગવાનને આપણે અર્પિત કરી શકીએ. અને જળ એટલે કે પાણી તો આપણને આરામથી ઇઝીલી મળી જાય. એટલે કે આ 4 ચીજ તમે જોઈ શકો છો. આપણે ભગવાનને ધરવામાં આપણે કોઈ બહુ મોટો કઈ પૈસા કઈ ખર્ચવાની જરૂર નથી, પણ ખાલી આપણો ભાવ હોવો જોઈએ, પ્રેમ હોવો જોઈએ, લાગણી હોવી જોઈએ. અને એ જો આપણે ભગવાનને અર્પિત કરીએ પ્રેમ ભાવ અને આસ્થા વિશ્વાસ શ્રદ્ધાથી, તો એને પણ ભગવાન શ્રી કૃષ્ણ સ્વીકારે છે આપણે. એટલે જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે કોઈ ભક્તિપૂર્વક, એટલે કે ભક્ત પાસેથી જ પહેલા તો સ્વીકારે છે અને એ ભક્ત પણ ભક્તિપૂર્વક ભગવાનને જે કાંઈ પણ અર્પણ કરે છે ભગવાન એને સ્વીકાર કરે છે. હવે થોડુંક આપણે માની લો આધ્યાત્મિક રીતે બી લઈએ આપણે. હવે આધ્યાત્મિક રીતે એ કે જેમ કે આપણે પર્ણ એટલે કે આપણને નેચર અથવા એન્વાયરમેન્ટમાંથી આપણને પાંદડા ને બધું મળે, તો આપણે પણ શું છે એને આપણે રિટર્ન બેક આપવું જોઈએ. આપણને આ સૃષ્ટિમાંથી કેટલું બધી ચીજો મળે છે. આપણે મળવાનીનો આભાર માનવાની બદલે આપણે અત્યારે શું કરીએ છીએ, કેટલું બધું એને નુકસાન પહોંચાડીએ છીએ આપણે, અને કેટલું બધું આપણે સૃષ્ટિનો આપણે કહીએ ને કે દુરુપયોગ બી કરીએ છીએ. તો આપણે આવી રીતે પણ એને રિટર્ન આપવું જોઈએ અને એની કાળજી રાખવી જોઈએ. પછી ફૂલ, એટલે કે ફૂલ કેટલું કોમળ હોય છે આપણે, તો એક ભક્તનું હૃદય પણ છે ને એટલું કોમળ હોવું જોઈએ. કારણ કે ઘણી વાર શું છે આવી રીતે ભગવાનની ભક્તિ કરતા હોય ને એમાં પણ એને થોડોક અહંકાર આવી જતો હોય છે કે હું તો ભગવાનની આટલી મોટી ભક્તિ કરું છું, આવી રીતે આમ કરું છું નહીં. એ પણ ન આવવો જોઈએ. ઈર્ષા તો ન જ આવી જોઈએ, દમ બી ન આવવો જોઈએ, પણ સાથે સાથે કોમળ બી રાખવું જોઈએ હૃદય. ફૂલની જેમ આપણે કોમળ રાખવાનું છે. દયા ભાવ આપણે રાખવાનો છે. ક્યારે આવે કોમળતા? તો કે આપણા મનમાં દયા ભાવ હોય. ઈર્ષા ને બધાથી આપણે જડતા આવે છે આપણા મનમાં, અને દયા રાખવાથી કોમળતા આપણા મનમાં વધે છે, હૃદયમાં બી કોમળતા વધે છે. અને ફળ, હવે ફળ એટલે કે શું છે, કોઈ બી આપણે ફળ લઈએ અને ભગવાનને અર્પિત કરીએ તો આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને લે છે. અને આની પાછળ પણ આધ્યાત્મિક ઇંગિત છે કે ભાઈ આપણે સૃષ્ટિનો આપણે સરસ રીતે આપણે ઉપયોગ કરવો જોઈએ. અને જળ એટલે કે જળની એક ખાસિયત શું છે કે ભાઈ એના રસ્તામાં જે કાંઈ પણ અવરોધો આવે, પાણાપૂણા આવે, કોઈ દિવાલ આવે, કાંઈ બી આવે, એ એનો માર્ગ કાઢી જ લે અને પોતે આગળ વધે. તો આપણી પણ ભક્તિમાં છે ને કોઈ બી એવા અવરોધ આવે અથવા તો કોઈ એવા વાંધા વચકા આવે, કોઈ જગ્યાએ વિચલિત થવાનો આપણને કોઈ જગ્યાથી આકર્ષિત થાય, આપણે શું છે એનાથી આપણી ભક્તિને ડગમગાવા નથી દેવાની. આપણે એમાંથી રસ્તો કાઢીને આપણે આગળ વધવાનું છે. એટલે કે અવિચળ ભાવે આપણે આપણી જળની જેમ, પાણીની જેમ આપણે ભગવાનની ભક્તિ થવા દેવાની છે. ઘણી વાર એવું થાય કે આપણે ભગવાનની ભક્તિ કરતા હોય ને કંઈક ખોટું થાય. ઘણા લોકો કે તું તો આટલો મોટો ભક્ત છે ને, કેમ તારી હારે જ આમ થયું?
એટલે કે આવા બધા ભાવોથી આપણે ભગવાનના અભક્ત નથી થઈ જવાનો, ભગવાનમાં અવિશ્વાસ પેદા નથી કરવાનો, પણ આપણે જળની જેમ ભગવાનને ભક્તિ કરી જ રાખવાની છે. ઉલટાનું એમાં પણ ભગવાનને આપણે થેન્ક્સ કહેવાનું છે કે ભાઈ તમે જે મને તકલીફ આપી, કદાચ એના કરતા મારા કર્મ તો એવા હશે કે આના કરતા મોટી મને તકલીફ આવી શકે, પણ તમે તો મને આટલી નાની તકલીફ આપીને એમાંથી પણ મને ઉગારી દીધો, અથવા તો એ તકલીફ મને સામનો કરવાની મારામાં મને તમે શક્તિ આપી. એ રીતે પણ આપણે કહીને ભગવાનને થેન્ક્સ કહી શકીએ છીએ આપણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તેનો હું સ્વીકાર કરું છું. હવે અહીંયા જે મેં બીજો પણ એક ફોટો આપેલો છે કે ભાઈ આપણે ભગવાનને કોણ અર્પણ કરવા વાળા? બધું ભગવાનનું તો છે જ. તેરા તુચકો અર્પણ, આપણે એના જેવું થયું ને આપણે. તો જેમ આપણે માની લો એક બાળક હોય આપણે, હવે બાળક એટલે કે એના માતા પિતાને એની એનિવર્સરીમાં આપણે કોઈ માની લો ગિફ્ટ આપે, મા બાપના જ પૈસેથી ગિફ્ટ લઈ આવ્યો છે અને બધું એ રીતે છે, પણ આવી રીતે જયારે ગિફ્ટ લઈ આવે એના મા બાપ કેટલા ખુશ થાય કે હા જો મારો દીકરો મારા માટે ગિફ્ટ લઈ આવ્યો. તો ભગવાન પણ ઈ જ છે ને, આપણે તો એના પાસેથી જે મેળવેલું છે એને જ આપણે અર્પણ કરવાનું છે. જે કાંઈ પણ છે એ બધું એમના થકી જ છે, પણ ભગવાન કેટલા ખુશ થાય. જેમ અહીંયા મા બાપ એના દીકરા એના કે દીકરી કોઈ ગિફ્ટ આપે એની એનિવર્સરીના એનામાં, તો આવી રીતે આપણે પણ ભગવાનને જો કઈ અર્પિત કરતા હોઈએ, સમર્પિત કરતા હોઈએ પ્રેમ અને લાગણી ભાવથી, ભગવાન કેટલા ખુશ થાય આપણે. તમે બધા એગ્રી થાવ છો કે નહીં આ બધી ચીજમાં? હા હરે કૃષ્ણ. પ્રભુજી. તો હા. આવો જ ભાવ ભગવાનને થાય છે કે જો મારા ભક્તે મને કઈ ગિફ્ટ આપી, મને ઉપહાર આપ્યો અને એને ભગવાન સ્વીકારે છે. મા બાપ બી સ્વીકારવાના જ છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 29મા શ્લોકમાં કહે છે કે હું ન તો કોઈનો દ્વેષ કરું છું અને ન તો કોઈનો પક્ષપાત કરું છું. હું સર્વ પ્રત્યે સંભાવ રાખું છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ડેફિનેટલી જેમ અર્જુનને કીધું ને તું ઈર્ષા નથી કરતો, તો ભગવાન શ્રી કૃષ્ણ તો ડેફિનેટલી નથી કરતા કોઈનાથી. એટલે જ અહીંયા ક્લેરિફાઈ કરે છે કે કોઈનો દ્વેષ કરતો નથી અને કોઈનો પક્ષપાત એટલે કે પાર્શિયાલિટી બી કરતો નથી, બધા પ્રત્યે સમત્વ ભાવ રાખે છે. પરંતુ એક્સેપ્શન છે. શું છે એક્સેપ્શન? તો કે જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. એટલે કે માની લો આપણે એક મા બાપને 2 કે 3 સંતાન હોય, પુત્ર પુત્રી બધાનો એમાં સમાવેશ થઈ ગયો. હવે શું છે એમાં જે નાનું સંતાન હોય અથવા તો એના પ્રત્યે નેચરલ કહે ને કે બાય ડિફોલ્ટ, જેમ આપણે ગઈકાલના એક્ઝામ્પલમાં જોયા અજામિલને એના 10મા પુત્રમાં વધારે લાગણી ને પ્રેમ ભાવ હતો. અથવા તો માની લો એ 2-3 પુત્રોમાંથી કોઈ પુત્ર હોય કે જે બહુ આજ્ઞાકારી હોય, કીધેલું જે માનતો હોય અને એ પ્રમાણે કરતો બી હોય, તો શું મા બાપને પણ શું છે બધા સંતાનોમાંથી નાનું સંતાન છે અથવા તો જે કૈયાગ્રુ આવું સંતાન છે જે બધી ચીજો માને છે એના ઉપર થોડી વધારે લાગણી હોય, વધારે પ્રેમ હોય અને ડેફિનેટલી બધી જગ્યાએ પ્રમાણે પેલા એને પૂછે અને પેલા આપે એ પ્રમાણે. બાકી પાર્શિયાલિટી ન હોય કઈ. આજે જેમ કે મા બાપ કોઈ ચીજ ખાવા પીવાની ઘરમાં લાવે તો એ 3 સંતાનને મળવાની છે. હોઈ શકે પેલા નાના દીકરાને પેલા આપે, પણ આપવાના તો 3 છે ને છે. તો એવી જ રીતે પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એનો ભાવ વ્યક્ત કરે છે કે જે મનુષ્ય મારી આવી રીતે સેવા કરે છે, એટલે કે ભગવાનનું માને છે, ભગવાનની સેવા કરે છે, ભગવાનની ભક્તિ કરે છે, તો એ ભગવાનનો મિત્ર જેવો બની જાય છે. જે પ્રમાણે અર્જુન બન્યો હતો એવી રીતે. અને એ મારામાં અવસ્થિત એટલે કે એના દિલમાં વસી જાય છે અને હું પણ તેનો મિત્ર છું. એટલે કે એ પણ ભગવાન પણ એમના મિત્ર બની જાય છે. એટલે કે ડેફિનેટલી આમાં કોઈ પક્ષપાત નથી, પણ થોડી વધારે પડતી લાગણી, પ્રેમ અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તો પ્રત્યે વર્તે છે. હવે 30મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. હવે આ શ્લોકને સમજવા માટે છે ને આપણે 1-2 દાખલા બી લઈએ કે પેલા તો અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે સૌથી પહેલા તો જાણ્યું કે ભાઈ ભગવાન કોઈના પ્રત્યે પક્ષપાત કરતા નથી. અને સાથે સાથે શું છે કે જે કોઈ આવી રીતે બહુ ઘૃણાસ્પદ કાર્યમાં પ્રવૃત્ત થયેલો કે બહુ નેગેટિવ કર્મમાં પ્રવૃત્ત થયેલો હોય અને એ પણ જો એની લાઈફમાં ક્યારેક યુ ટર્ન લે, એને સમજાઈ જાય અથવા એને આવું ક્યારેક જ્ઞાન થાય અથવા તો અંતરસ્ફુરણા મળે અને એ જો પછી ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાય, તો એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એને સાધુ માનવો જોઈએ. શું કામ એ સાધુ માનવો જોઈએ? તો કે ભાઈ એના યોગ્ય નિશ્ચયમાં સ્થિત થયેલો છે. હવે આના માટે એક એક્ઝામ્પલ લઈએ. માની લ્યો કે આપ લોકોમાંથી ઘણા ખરા લોકો ડ્રાઈવ કરતા હશો, એટલે પોતાની ગાડી ચલાવતા હશો
હવે જ્યારે ગાડી ચલાવતા હોઈએ ત્યારે ફ્લેટ રસ્તા ઉપર ગાડી ચલાવતા હોય તો બરાબર છે, નોર્મલ સ્પીડમાં એમાં આપણે જતા હોઈએ. પણ માની લો કોઈક હિલ સ્ટેશન ઉપર ગયા આપણે અને થોડુંક આપણે ચઢાવ છે, અથવા તો કોઈક જગ્યાએ આજકાલ નોર્મલ રસ્તામાં બી ક્યારેક ક્યારેક એવું ચઢવાનું આવી જાય છે આપણે, કે જે સ્લોપ વાઇઝ છે, આપણે ઉપરની તરફ સ્લોપ છે. હવે ઉપરની તરફ જો ગાડીમાં આપણે ચડવું હોય તો પહેલા તો શું આપણે ગાડીના ગિયર થોડાક ચેન્જ કરવા પડે, ગાડીની સ્પીડ થોડીક ઓછી કરવી પડે આપણે, અને એ રીતે પછી આસ્તે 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 આપણે એ સ્લોપમાં આપણે ઉપર ચડીએ આપણે, બરાબર કે નહીં? પણ હવે માની લો એમાં પછી આપણે રિટર્ન આવવું હોય, એ સ્લોપમાં ઉપર ગયા, કામ બામ પતાવીને હવે આપણે એ જ રસ્તેથી પાછું નીચે આવવું છે. તો હવે જ્યારે નીચે આવીએ આપણે ત્યારે શું આપણે ઘણીવાર ગાડી ન્યુટ્રલમાં કરી દેવી પડે, એટલે કે નો ડાઉટ એમાં બી ગિયર ચેન્જ કરવા પડે. અને આપણે શું છે, અહીં આપણે એક્સિલેટર દબાવ્યા વગર ગાડી એના મેળે જ આસ્તેથી કેવી સ્લોપમાં નીચે ઢળીને આવતી રહી, અને કદાચ ઉપર ચડવામાં માની લો આપણને અડધી કલાક લાગે, પણ એ જ રસ્તેથી જો આપણે પાછા આવીએ તો કદાચ હોઈ શકે 20 મિનિટ 25 મિનિટમાં આવી ગયા આપણે. થાય છે કે નહીં? પોસિબલ છે કે નહીં? તો એવી જ રીતે આવી રીતે કોઈ માણસ માની લ્યો જે નેગેટિવ કર્મ કરતો હોય છે, એવું નથી કે એમાં એને વાંધા વચકા નથી આવતા, પણ એ કેવો દ્રઢ નિશ્ચયપૂર્વક એ આગળ વધતો હોય છે, પોતાનો એમાં પણ એને કેવો કોન્ફિડન્સ હોય છે કે ના હું આમ કરી લઈશ, હું એમ કરી લઈશ, તેમ કરી લઈશ, અને એવી રીતે એ નિશ્ચયપૂર્વક આગળ વધતો હોય છે. અને ઘણીવાર એમાં પણ એ પોતે મુકામ ઉપર પહોંચે બી છે. હવે એ જ માણસ માની લ્યો એને આ બધું સારું જ્ઞાન મળી ગયું અને હવે એ પોતે સમજી ગયો, હવે એ પોતાની લાઈફમાં યુ ટર્ન લે છે, તો હવે એ જ્યારે નીચે આવે છે અથવા તો ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાય છે ત્યારે પણ એનો નિશ્ચય તો એટલો જ દ્રઢ રહેવાનો છે. જે પહેલા નેગેટિવ કર્મમાં પોતાનો જે નિશ્ચય અને દ્રઢપૂર્વક પોતે આગળ વધતો હતો, હવે આમાં પણ એટલો જ નિશ્ચય અને દ્રઢપૂર્વક આગળ વધવાનો છે. તો આમાં એને કેટલી જલ્દી સફળતા મળશે. જે મૂલ્ય આપણે ડાઉનવર્ડ જર્નીમાં આપણે કેવી રીતે નીચે જર્ની આવી ગયા તરત, અને આપણે એક ને સમુદ્રના હિસાબે બી લઈ શકીએ, જેને કહેવાય ને કે જહાજ જે છે એ અપ કરંટમાં જતું, એટલે કે હવા એની ઉલટી દિશામાં જતી હોય, અને બીજી વાર એને ડાઉન કરંટ કહેવાય, એટલે કે ભાઈ હવાનો પ્રવાહ બી એની સાથે આવે છે, તો એની મુસાફરી કેટલી સરસ થઈ જાય અને સહેલી બી થઈ જાય. એટલે કે આ બંને એક્ઝામ્પલ દ્વારા આપણે સમજ્યા કે જ્યારે આવી રીતે પણ મનુષ્ય કોઈ પોતાની લાઈફમાં યુ ટર્ન લે છે તો એટલા માટે એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તેના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. ઉલટાનો એનો ઓર નિશ્ચય વધારે ઓર પાવરફુલ થાય, સ્ટ્રોંગ નિશ્ચય થાય, અને એટલા જ માટે કહે છે પછી આગલા શ્લોકમાં તે તરત જ ધર્માત્મા બની જાય છે, એટલે કે એની પ્રગતિ પછી ઓર સહજ થઈ જાય છે, ઓર જલ્દી ડબલ સ્પીડે વેગળી સ્પીડે આપણે આગળ વધે છે આપણે, કારણ કે એનો નિશ્ચય એટલો દ્રઢ હોય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે, એટલે કે પરમાનન્ટ પીસ મળે છે એને. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તોનો કદાપી વિનાશ થતો નથી. હવે આ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન મારફત આપણને છે ને સંદેશો મોકલાવે છે. જ્યાં જઈને ગામમાં ઢંઢેરો પીટી દે કે મારા ભક્તોનો કદાપી વિનાશ થતો નથી. પહેલા તો ઓલરેડી ભગવાને કહી દીધું કે મારા ભક્તોનું એની પાસે જે છે રક્ષણ કરું છું, એને જે જોવે છે આપું છું, એની આવી રીતે મારા મનમાં વસે છે, મારો પ્રિય બને છે, આ બધું હવે ઉપરનું એક આપણને કે ઓર બેનિફિટ બી આપે છે. ભગવાનના જે ભક્ત હોય છે ને એનો કદાપી નાશ થતો નથી. આપણે આ જન્મમાં આપણે જેટલી પણ લેવલમાં આપણે ભક્તિ કરી, આગલા જન્મ છે ને આપણે એના કરતા ઈ લેવલથી અથવા એના કરતા ઉપરના લેવલથી છે ને આપણી ગતિ થશે. આપણે એટલી વિનાશનો આપણે બે રીતે મિનિંગ લેવાનો છે, એટલે કે આપણું પતન નહીં થાય આગલા જન્મમાં. આપણે નીચલી યોનિમાં અથવા અધમ યોનિમાં તો નહીં જન્મીએ, અને બીજો એ રીતે કે ભાઈ આપણે ઓર પ્રગતિ તરફ આપણે ઓર સરસ રીતે આપણે આગળ વધશું, અને આપણો ક્યારેય વિનાશ આ રીતે નહીં પણ થાય. આમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યાં જઈને ઘોષણા કરી દે કે મારા ભક્તોનો વિનાશ કદી થતો નથી. એટલે કે આપણે સમજી શકીએ કે ભગવાનની ભક્તિ કરવામાં છે ને આપણને કોઈ રીતે નુકસાન છે જ નહીં, બધી રીતે આપણને ફાયદો છે. ગમે તે રીતે તમે લ્યો, આપણા બંને હાથમાં છે ને લાડવા જ છે. આપણને આ જન્મમાં પણ આપણને કઈ એવું જોતું કરતું હશે કે હશે તો આપણને મળી જ જવાનું છે, અને આગલો જન્મ બી તો પણ આપણે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગેરંટી આપે છે કે જ્યાં જઈને ઘોષણા કરી દે. આનાથી વધારે આપણને શું જોવે બોલો? આપણને બધાને કોઈને ખબર નથી કે ભાઈ આપણી આગલી ગતિ શું થવાની છે, તો શું કામે ભક્તિ કરીને આપણી આગલી ગતિ આપણે એશ્યોર ન કરી લઈએ કે ભાઈ એટલીસ્ટ પતન તો નહીં જ થાય મારું, ચાલો હવે ઓર પ્રગતિ જ કરવાની છે મારે. એટલે કે એ રીતે આપણે સમજીને આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ શકીએ.
પછી કે છે 32મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કે હે પાર્થ, જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે તેઓ ભલે નિમ્ન યોનિમાં જન્મેલા સ્ત્રીઓ, વૈશ્યો, વેપારી તથા શુદ્રો શ્રમિકો હોય તો પણ તેઓ પરમ ગતિ પ્રાપ્ત કરે છે. એટલે કે શું? ટૂંકમાં ભગવાનનો ભાવાર્થ શું છે કહેવાનું કે ભાઈ મારા દરવાજા બધા માટે ખુલ્લા છે. બસ સીધી સાદી ભાષામાં ગમે તે હોય, પુરુષ હોય, સ્ત્રી હોય, નિમ્ન જાતિમાં જન્મેલો હોય, બ્રાહ્મણ હોય, શુદ્ર હોય, વૈશ્ય હોય, એનાથી મને કાંઈ લેવા દેવા નથી. જે મારું શરણ ગ્રહણ કરશે અને મારી ભક્તિમાં પ્રવૃત્ત થશે અને મારી સેવા કરશે એ મને પ્રાપ્ત કરી શકે છે. બસ એન્ટ્રી ઇઝ ઓપન ફોર ઓલ. તમારે irrespective of class, irrespective of creed, irrespective of community, irrespective of religion, બધા માટે ભગવાનના દ્વાર ખુલ્લા જ છે. બસ ખાલી કન્ડિશન માત્ર એટલી જ છે કે ભાઈ ભગવાનનું શરણ લઈને આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે. એટલા માટે પછી હવે છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, 34મા શ્લોકમાં કહે છે, તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. 100% શ્યોરિટી, ગેરંટેડ સક્સેસ. જો આવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ તો આ શ્લોક આપણે કહી શકીએ કે આખી ભગવદ્ ગીતામાં ઓલમોસ્ટ રિપીટ થાય છે. 9મા અધ્યાયનો 34મો શ્લોક અને 18મા અધ્યાયનો 65મો શ્લોક ઓલમોસ્ટ સેમ જ છે. ખાલી ચોથા ચરણમાં થોડા ઘણા 1-2 શબ્દ ફરક છે, બાકી બંને શ્લોક એકદમ સરખા છે. આપણે તો આ રીતે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું ભગવાન આપણને અહીંયા વર્ણવે છે. તો આ રીતે આપણો અહીંયા 9મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. કોઈને કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ. જી મહેશ પ્રભુજી, કોઈ પ્રશ્ન? હા પ્રભુજી, એક નાનો પ્રશ્ન છે. 5મા શ્લોકમાં પ્રભુજીએ કહ્યું કે મારાથી ઉત્પન્ન થતી બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. એટલે એમ કહી શકે કે નામ તેનો નાશ, કે એમાં ચેતન અચેતન દરેક વસ્તુનો સમાવેશ થઈ જાય છે એના સર્જનમાં. એની પર્ટિક્યુલર આવરદા હોય છે લાઈફ. એટલે આપણે એવું કહી શકીએ કે જેનું નામ છે એનો નાશ છે. હા, ડેફિનેટલી, એકદમ 100% સાચું છે. બરોબર છે. બરાબર, ધન્યવાદ. હરે કૃષ્ણ. બીજા કોઈનો કોઈ પ્રશ્ન? કાજલ માતાજી, ભાર્ગવી માતાજી, રાજેન્દ્ર પ્રભુજી, અક્ષય પ્રભુજી, દીપિકા માતાજી, ચિંતન પ્રભુજી. ચાલો, તો આપણે કાલે ફરીથી મળશું. કાલે આપણે 10મો અધ્યાય છે વિભૂતિ યોગ. એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે ક્યાં ક્યાં અને કેવી કેવી રીતે આપણે ભગવાનને અનુભવી શકીએ છીએ, જોઈ શકીએ છીએ, જાણી શકીએ છીએ અને સમજી શકીએ છીએ. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે